મારું નામ ભૂપેન્દ્ર રાણા છે. અમારી વાઈફ છે કામિની રાણા. અમારી નાની બેબી છે જાહ્નવી ભૂપેન્દ્ર રાણા. અમારા લગ્ન જીવનના 8 વર્ષ સમથિંગ થયા. એ દરમિયાન અમે લોકોએ સંતાન પ્રાપ્તિ માટે ઘણી બધી દવા ટ્રીટમેન્ટ ચાલુ કરેલી, પરંતુ અમને કંઈ સફળતા નથી મળી. ઇન બિટવીન અમારા એક ફ્રેન્ડ છે, તેમના દરમિયાન અમને મનીષ બેંકર સાહેબનું નામ મળ્યું. એમની પાસે તમે તપાસ કરાવી જુઓ. તો અમે લોકોએ મનીષ બેંકર ડૉક્ટર મનીષ બેંકર સાહેબનો સંપર્ક કરીને એમની પાસે ટ્રીટમેન્ટ કરાવડાવી. તો અમને ત્યાંના સ્ટાફ છે તેમના સંબંધિત જે કંઈ અમને અમારા જે કંઈ પ્રોબ્લેમ હતો સંતાન પ્રાપ્તિ માટેનો, એના માટે એમને સારું માર્ગદર્શન આપ્યું અને એના ફળસ્વરૂપે અમને આ બેબી પ્રાપ્ત થયેલી છે. એનો સ્ટાફ પણ બહુ સારો છે. મનીષ બેંકર સાહેબનું જે માર્ગદર્શન છે એ અન્ય ડૉક્ટરો, અમે તો ઘણા બધા ડૉક્ટર પાસે ફરેલા છે, પરંતુ આ સાહેબ પાસે જે માર્ગદર્શન મળ્યું છે જે સચોટ છે અને એમની ટ્રીટમેન્ટ બી સારી છે. કોઈ તમને મતલબ કે છૂપો ચાર્જીસ કંઈ નહીં, જે બી સ્પષ્ટ ફી થાય છે એ પણ ટ્રીટમેન્ટ કરતાં પહેલાં જ કહી દે છે. પાછળથી કંઈ એવું નથી હોતું કે તમારે આટલા પે કરવાના બાકી રહ્યા છે તે છે. સેકન્ડ, અમને ઘણા બધા રિપોર્ટ્સમાં એવું ડૉક્ટર તરફથી કહેવામાં હતું કે ભાઈ વાઈફના પ્રોબ્લેમ છે, તમારા હસબન્ડના પ્રોબ્લેમ છે, જે કંઈ હોય, પણ અમને અત્યાર સુધી 8-10 લાખ રૂપિયા ખર્ચો કર્યો પણ અમને કોઈ ફળ નહોતું મળ્યું. આ સાહેબ પાસે હવે અમને પહેલી સાયકલ, બીજી સાયકલમાં અમને IVFની સાયકલ કરાવડાવી, બીજી સાયકલમાં અમને રિઝલ્ટ મળી ગયું. ત્રીજી સાયકલમાં અમને આ બેબી ફળસ્વરૂપે પ્રાપ્ત થયેલી છે. મનીષ બેંકર સાહેબનું બહુ સારું કામ છે. પ્લસ બીજું, IVF કરાવવાથી કોઈ નુકસાન થતું નથી. ઘણા બધા લોકોને એવું હોય છે કે IVF કરાવીએ તો ઇન્જેક્શનની આડઅસર થાય છે, કંઈક ઇન ફ્યુચર કંઈ પ્રોબ્લેમ થાય છે. આવું કંઈ જ હોતું નથી. આ મારી વાઈફ છે, એમને 2 વખત IVF કરાવડાવેલું છે, તો તેમ છતાં આને કંઈ બીજી આડઅસર છે નહીં. અને અત્યારે અમે સેકન્ડ IVF માટે, અમે સેકન્ડ બેબી માટે પ્રયત્ન કરી રહ્યા છે અને એના માટે અમે આજે આ હોસ્પિટલનો ફરીથી સંપર્ક કર્યો છે મનીષ બેંકર સાહેબ પાસે. ઓલમોસ્ટ અમે પણ એવી આશા રાખીએ છીએ કે કોઈને બી આ વંધ્યત્વનો પ્રોબ્લેમ નહીં રહે અને જે કે એમની પાસે આવે એ બધાને સાહેબના આ હાથમાં સફળતા પ્રાપ્ત મળે બધાને, એવું કહે છે.